છેલ્લા ઘણા વર્ષમાં એટલે 27 વર્ષથી બીજેપીનું શાસન છે અને 20 વર્ષથી જો વાત કરવામાં આવે 2002ના તોફાનો પછી જે રીતે રાજનીતિ બદલાઈ અને રાજનીતિની દિશા એ ધર્મવાદી દિશા તરફ જઈ રહી છે અને એ હવે ધીરે ધીરે બહુ સ્ટ્રોંગ થઈ જઈ રહી છે. એ દેશના ચાલતા મુદ્દા હોય કે ગુજરાતમાં ચાલતા, કારણ કે 22ના ચૂંટણીની અંદર ફરીથી એકવાર વેજલપુરની એ દિવાલ એ બોર્ડર યાદ કરાવડાવી દીધી હતી બીજેપીએ, ફરીથી હિન્દુ મુસ્લિમ યાદ કરાવડાવી દીધું હતું. કોંગ્રેસ એને કઈ રીતે કાઉન્ટર કરશે, કારણ કે ગુજરાતની અંદર તો કોંગ્રેસ એટલે એવી એક લોકોમાં છાપ પડેલી છે કે મુસ્લિમોની પાર્ટી. શક્તિસિંહભાઈ એવું શું કરશે કે આ જે છાપ બનેલી છે એને દૂર કરી શકશે? મેં અરે કરવાની જરૂર નથી, લોકોએ મને સ્વીકારેલો છે એ રીતે, અને એટલા જ માટે અનેક પ્રકારના હથગંડા થયા. હું સતત ધારાસભામાં વર્ષો સુધી રહ્યો, બે ટર્મ જિલ્લા પંચાયતમાં હું ચૂંટાયો ત્યારે કોઈ કસર નહોતી છોડાઈ મારી સામે. 2007માં હું ચૂંટણી ના જીતું એ માટે આજના વડાપ્રધાનશ્રી, એ વખતે ગુજરાતના મુખ્યમંત્રીશ્રી હતા, રોડ શો મારે ત્યાં જ કર્યો, 3 મિટિંગ કરી, સાંજે નીકળવાના હતા એના બદલે રાત્રિ રોકાણ પણ કરી લીધું, બધું જ કર્યું, છતાં લોકોએ મને સ્વીકાર્યો હતો. આજે હું ગુજરાતી છું, ગુજરાતનો છું, લોકો મને ચોક્કસ સ્વીકારે છે એ રીતે, અને મારા માટે ભેદભાવ કોઈનો નથી. અને આ એ જ ગુજરાત છે જ્યાં એક ખોટું પરસેપ્શન કરેલું છે, વાત સાચી છે તમારી, રામનો મરે તો એ ભલે, રહીમનો મરે તો એ ભલે, મારા મતનું તરવાણું ભરે, આ ધંધો કર્યો છે. જે ગુજરાતમાંથી અનેક કારસેવકો ગયા હતા, કોંગ્રેસની શાસન હતી, કોઈનો વાળ પણ વાંકો થયો હતો, રામના નામે મત લીધા પછી રામ સરકાર જે બેઠી હોય એમાં કારસેવકો સળગ્યા, એના માટે જવાબદાર કોણ? સવાલ તો છે જ લોકોના મનમાં, વાત લોકો સુધી લઈ જવી છે. આપણો સાચો ધર્મ છે આ દેશનો એ શું છે? ઐક્ય ઈશ્વર, ઈશ્વર એક છે, અને તમે નામ ગમે તે આપો, માતાજી કહો, ભગવાન કહો, ગોડ કહો, હિન્દુ કહો, જે કહો, આ દેશનો ધર્મ કહે છે વસુધૈવ કુટુંબકમ. આખું દુનિયાનો છે એ મારું કુટુંબ છે એટલા માટે છે, કારણ કે આ દેશનો અસલી ધર્મ કહે છે કે દરેક જીવે દરેક યોનિમાં જન્મ લેવો પડે. એટલે હું તો ભારતીય જનતા પાર્ટીવાળાને કહું છું, તમે આમાં માનો છો વસુધૈવ કુટુંબકમમાં, તમે માનો છો આ દેશના ધર્મના, એ હિન્દુના સાચા હિન્દુત્વના સિદ્ધાંતમાં જે એમ કહે છે કે કીડી ચટકો ભરતી હોય તો એને ખાવાનું આપવાનું, કીડિયારું પૂરવાની મન્નત રાખો. શેના માટે? કારણ કે આપણે ત્યાં એવું મનાય છે કે દરેક જીવને દરેક યોનિમાં જન્મ લેવો પડે. માનો છો આમાં? એટલે ભાજપવાળા કે હા. તો એને કહું છું કે તમારા બાપુજી દાદા ગુજરી ગયા હોય, એ કોઈ મામતભાઈને ત્યાં કે જમાલભાઈને ત્યાં નહીં જન્મા હોય એની તમને ખાતરી છે? કાં તો તમે પહેલી વાત સ્વીકાર કરો, કાં તો આ સ્વીકાર કરો. અને એટલા જ માટે વસુધૈવ કુટુંબકમ, આખી દુનિયા મારું કુટુંબ છે, કારણ કે મારા હિન્દુસ્તાનનો ધર્મ એમ કહે છે કે એક જીવ છે એને દરેક યોનિમાં જન્મ લેવો પડે. એટલે મારો કોઈ વડીલ ગુજરી ગયો હોય, એ ગમે ત્યાં દુનિયામાં કોઈકના કોઈક જીવ રૂપે હોય, આટલો ઉમદા ધર્મ એ મારો ધર્મ છે, મારા દેશનો ધર્મ છે. એ અસલી ધર્મ જ્યારે લોકો સુધી પહોંચાડી શકાય, તો આ જે નકલી હિન્દુત્વના નામે ધર્મ છે, જે નકલી છે, રામનો મરે તો એ ભલે, રહીમનો મરે તો એ ભલે, મારા મતનું તરમાણું ભરે, એ નકલી અને ખોટો છે, સાચો નથી. જે કર્ણાટકના લોકોએ સ્વીકાર્યું, અને સ્વીકાર્યું એટલે બજરંગ બલી અને અલી બંને કોંગ્રેસની સાથે રહ્યા. ગુજરાતમાં પણ રામનાય રહેશે, રહીમનાય રહેશે, કોંગ્રેસની સાથે રહેશે.